બનાસકાંઠા જિલ્લામાં ફરી એકવાર લાઈવ ગુજરાત ન્યૂઝ ચેનલના અહેવાલની અસર થઈ છે, જેમાં ગઈકાલે સુજલામ સુપલામ કેનાલમાં પાણી છોડવા મામલે ખેડૂતોની વ્યથા પ્રગટ કરતો અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ આજે કેનાલમાં પાણી છોડાતા ખેડૂતોએ પણ લાઈવ ગુજરાત ન્યૂઝ ચેનલ ટીમનો આભાર માન્યો છે। बनासकांठा जिल्लामां गुजरात भाजप प्रदेश अध्यक्ष सी आर पाटिल आवाना होय पाइपलाइन द्वारा पाणी दांतीवाड़ामां छोड़वामां आव्यो होवाना समाचार मळता ज खेडूतो रोषे भराया हता। खेडूतोनो मानीए तो सुजलाम सुफलाम केनाल खेडूतोना फायदा माटे बनाववामां आवी छे। खास करीने कांकरेज, देवदर, लाखणी, डीसा अने धारात तालुकाना केटलाक गामोने सिंचाई माटे पाणी मळी रहे ते माटे केनाल बनाववामां आवी छे। તેમજ છેલ્લા બે વર્ષથી દિયોદર તાલુકાના ખેડૂતો પાણીના તળુંદા જતા આ કેનાલ મારફતે ખેડૂતોને પાણી આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા હતા। કલેક્ટરથી લઈ મુખ્યમંત્રી સુધી અનેકવાર રજૂઆત કરી હોવા છતાં પણ પાણી છોડવામાં આવ્યું ન હતું। અમે ખરેખર એક જ કહેવા માંગે છે કે ખરેખર પાણી થોડું છે ને એટલે બધા ખેડૂતો ખુશ છે। આખા ગુજરાતમાં આ વાત પહોંચાડી કે પાટીલ સાહેબ આવવાના છે અને અમને પાણી છોડ્યું છે અને એના લીધે આજે અમને પાણી સુજલામ સુફલામમાં મળ્યું છે। પણ સતત આ પાણી ચાલુ રાખે તો જ ખેડૂતો ખુશ થશે, ન કે આગળના સમયમાં અમે જો પાણી બંધ કરશે તો આંદોલન કરવાના થઈ ફાઇનલ છે। એટલે સરકારી અધિકારીઓ અને આજના રાજનેતાઓ સાંભળી લે કે જો સુજલામ સુફલામ કે દોતીવાડા ડેમની અંદર પાણી બંધ કરશે તો કાયદેસર અમે આંદોલન કરશે, બસ આ જ અમારી રજૂઆત છે। અરે લાઈવ ગુજરાત અમારું ખૂબ ખૂબ સાહેબ રાખશે, ઘણી જણાને આંદોલન કર્યા છે, ઘણી જણ કરી છે, અમારે ખૂબ એમને રાખશે છે અને એમના માધ્યમથી અમારે આ કેનાલનું પાણી આવ્યું છે, ના કે પાટીલ સારું બિલ્ડી છોડ્યું છે અમારું નજર, પણ એમના માધ્યમથી ટીવીમાં આવવાથી આ લાઈવ ગુજરાત દીધો અમારું ખૂબ કામ કર્યું છે, ગેજર સાહેબે અમારું ખૂબ કામ કર્યું છે, એટલે હવે અમારે જો આ પાણી બંધ થાય છે તો અમારે એકદમ આંદોલન કરવું પડશે અને અમે આ પાણી ના છોડે ને તો અમારે અત્યારે 1000 ફૂટ પાણી જતું રહ્યું છે, જો ના થાય તો અમે ખેડૂતો નાના ખેડૂતો બોર કરી કેમ જ નથી, સાથે એક ખેડૂત એક બોરમાં 11 લાખ ખર્ચ થાય છે, 10-11 લાખ, તો અમે આ રહ્યા ખેડૂતો વચ્ચે 4 વીઘામાં 10-10 વીઘામાં બોર કરી કરવાનું છું, એટલે અમે અમારે મળવા દાડો થાય છે, અમારું કોઈ ખર્ચ પૂરું કરાય એમ નથી, અને અમે અરે આપઘાત કરવા દાડો છે, એટલે આ પાણી બંધ ના થવું જોઈએ, જો બંધ થાય છે તો અમે ઉગ્ર આંદોલન કરશું અને આપઘાતે કરશે 2-4 જણા, બીજું મનને 70 વર્ષ છે, મારે તો મરવું જ છે અન્ન માટે, બીજી વાત તો છોડી ગયો, શું કે મારે 4-8 વીઘા જમી હતી એમાં 4 વીઘા હતી એમાં 4 વીઘામાં લેન્ડ કાપી 2 વીઘા કાપી ભરી, હવે બોર મારાથી થાય એમ નથી, મને કોઈ પાણી આવતું નથી, મારે કેનાલ ક્ષેત્રમાં અડી છે પાણી છે નહીં, એમાંથી હું પાણી લઈને સિંચાઈ કરી શકું, પણ સિંચાઈ છે જ કરવી છે, આપઘાત ના કરો તો બીજો કોઈ લાભ નથી, હવે તો પાણી છોડી જશે, હવે પાણી છોડે જ છૂટકો છે, નહીં છોડો તો આપઘાત કરવા દાડો છે, આ અમારી કહેવત છે, અમે અમને લાઈવ ટીવી ગુજરાત વાળા ખૂબ મદદ કરી છે અને આટલી અમારી આગળ પોકારશો, અમને મદદ કરશો। તે દરમિયાન સી આર પાટિલ આવવાના હોવાથી તેમના માટે રાજકીય લાભ ખાટવા અને ખેડૂતોને ખુશ રાખવા માટે પાણી છોડતા ખેડૂતો રોષે ભરાયા હતા અને દિયોદર તાલુકાના ખેડૂતોએ જો સરકાર તાત્કાલિક સુજલામ સુફલામ કેનાલમાં પાણી નહીં છોડે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી, જે અંગેનો અહેવાલ ગઈકાલે લાઈવ ગુજરાત ન્યૂઝ ચેનલમાં પ્રસિદ્ધ થયા બાદ સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડાતા ખેડૂતો ખુશખુશાલ થયા છે અને લાઈવ ગુજરાત ન્યૂઝ ચેનલની ટીમનો પણ આભાર વ્યક્ત કર્યો છે। જગદીશ પઢિયાર સાથે રાજ ગજ્જર, લાઈવ ગુજરાત ન્યૂઝ, બનાસકાંઠા।